जय श्री कृष्ण मित्रों, स्वागत है आपनु अपनी यूट्यूब चैनल भक्ति कीर्तन संग्रह में। मित्रों, अपने धनतेरस ना दिवसे माँ लक्ष्मीनी, गणेश जी अने माँ सरस्वतीनी पूजा करी, तो तेवी ज रीते दिवाळीनी पण लक्ष्मी पूजन करवानु होय छे, चोपड़ा पूजन करवानु होय छे। तेथी आ दिवाळीनी पूजा विधि केवी रीते करवी, पूजा में कई सामग्री नो उपयोग करवो, माँ लक्ष्मी जी भगवान श्री गणेश नु पूजन केवी रीते करवु, संपूर्ण पूजा विधि हूँ अपने लाइव विडियो द्वारा आजना आ वीडियो में आपणे जोईशुं। तो जे लोकोने आ दिवाळीनी पूजा विधिनी जाण न होय ते लोको अंत सुधी मारी साथे जोड़ायेला रहे। एकदम सरल रीते सरल भाषा में मैं आपने पूजा विधि बतावी छे अने आ वीडियो में समझावी छे के जेथी करीने आप पण अमारी साथे पूजा विधि करी शको, अथवा तो एक वक्त शांति थी पूजा विधि आ वीडियो में जोई लियो, त्यार पछी आपनी रीते पूजा विधि करजो। अने जो पछी वच्चे क्या अटकी जाओ तो फरी वीडियो जोईने ते रीते पूजा विधि करवानी। पूजा विधि में भूल न थाय तेनु खास ध्यान राखवानुं। तो पूजा विधि की शुरुआत करता पहला अपने ए बात करी लईए कि आ पूजा विधि क्यारे करवानी रहेशे। तो कि आ वर्षे दिवाळी तिथि की शुरुआत 24 ऑक्टोबर सांजे 5:30 वागे थाय छे, कि जे पूर्ण 25 ऑक्टोबर सांजे 4:30 वागे थाय छे। हवे आपणे सौ लोकोने खबर छे कि 25 तारीखे सूर्यग्रहण छे, कि जेना सूतकनी शुरुआत वहेली सवारे 2:30 वागे थई जाय छे। शक्य होय तो आ पूजा विधि 24 ऑक्टोबरे रात्रे 12 वाग्या पहेला ज करी लेवानी। तो आवो हवे सौ प्रथम आपणे आ पूजा विधि में कई कई वस्तुनो उपयोग करवानो रहेशे ते आपणे जोई लईए। तो सौ प्रथम अहीं आपणे लक्ष्मीनारायणनी मूर्ति लीधेली छे, भगवान श्री गणेशनी मूर्ति छे। जो आपनी पासे मूर्ति न होय तो पूजा विधि में फोटो पण राखी शको छो। जो गणेशजीनी मूर्ति फोटो न होय तो सोपारीमां गणेशजीनो भाव धरीने सोपारीनी पण पूजा करी शकाय छे। त्यार पछी नवग्रहनी स्थापना करवानी छे, ते माटे आपणे अहीं नव सोपारी लीधेली छे, अबील, गुलाल, कंकु, फूल, जड़ लीधेलू छे, दीवा लीधेला छे, सोनानो सिक्को, चांदीनो सिक्को, भगवानने स्नान करावा माटे दूध छे, दक्षिणा छे, तुलसी पत्र, कोड़ी लीधेली छे, चोखा अने घऊं। आ रीते आपणे पूजा विधिमां आटली सामग्रीनी आटली वस्तुओनी जरूर पड़शे। तो आवो हवे आपणे फटाफट पूजा विधिनी शुरुआत करी दईए। तो सौ प्रथम अहींया बाजोट पर एक लाल रंगनुं कपड़ुं पाथर्युं छे कि जेना उपर आपणे भगवानी स्थापना करीशुं। अहींया बाजोट राखेलो छे कि ज्यां आपणे नवग्रहनी स्थापना करीशुं। तो हवे भगवानी स्थापना करता पहेला तेमने दूध अने जळथी स्नान करावानुं। तो आ रीते गणपतिजीने स्नान करावीने तेनी स्थापना करवानी, त्यार पछी ते ज रीते लक्ष्मीनारायण भगवानी मूर्तिनी स्नान करावी, तेमनी पण स्थापना करवानी। जो आपनी पासे मूर्ति न होय तो तेमने स्नान करावानुं नहीं, परंतु तेमने मात्र कंकु चांदलो करवानो अने चोखा चोटाड़वाना। अने जो मूर्ति होय तो अवश्य तेमने स्नान करावीने तेमनी स्थापना करवानी। त्यार पछी आपे जो पूजा विधिमां सोनानो सिक्को अने चांदीनो सिक्को लीधेलो होय तो तेने पण बे चमची दूधथी अने बे चमची जळथी स्नान करावीने तेनी आपणे पूजामां स्थापना करवानी। एवी ज रीते चांदीना सिक्काने पण धोई फूलथी स्वच्छ करीने तेनी स्थापना करवानी। तो आ रीते माँ लक्ष्मीजीनो फोटो पण अहींया राखेलो छे कि जेने पण आपणे कंकु चांदलो चोखा चोटाड़ीशू, दरेक भगवानने आपणे फूल अर्पण करीशू। અને તેવી જ રીતે ગણેશજીને લક્ષ્મીનારાયણને કંકુ ચાંદલો ચોખા કરીને તેમને પણ ફૂલ અર્પણ કરીશું। અને અહીંયા વિષ્ણુ ભગવાન આપણી પૂજામાં બિરાજમાન છે, તો આપણે અહીંયા તેમને તુલસીજી પણ અર્પણ કરીએ છીએ। જો આપની પૂજામાં ફક્ત લક્ષ્મીજીની મૂર્તિ હોય, લક્ષ્મીજીનો ફોટો હોય તો તુલસી પત્ર અર્પણ ન કરો તો ચાલે, પરંતુ જો વિષ્ણુ ભગવાનની મૂર્તિ ફોટો હોય તો તુલસી પત્રનો અવશ્ય ઉપયોગ કરવાનો। ત્યાર પછી તેમને પણ ફૂલ અર્પણ કરવાના અને આ રીતે ભગવાનની સ્થાપના કરી લીધા પછી દીવો પ્રગટાવવાનો અને તેની સાક્ષીમાં હવે આપણે આ પૂજાની શરૂઆત કરીશું। તો સૌપ્રથમ આ પૂજાવિધિમાં કળશ સ્થાપના કરવાની હોય છે, એટલે અહીંયા આપણે ઘઉંની ઉપર કળશની સ્થાપના કરીશું। આપ મગની ઉપર પણ કળશ સ્થાપના કરી શકો છો, અથવા તો બાજોટ ઉપર અથવા કોઈ આસન ઉપર પણ રાખીને કળશ સ્થાપના કરી શકાય છે,
કે જેમાં એક ત્રાંબાનો લોટો લીધેલો છે, તેની અંદર જળ ભરેલું છે, તેમાં થોડાક ચોખાના દાણા, અબીલ, ગુલાલ અને કંકુ તેમજ એક સોપારી રાખવાની, તેની અંદર 5 આસોપાલવના અથવા આંબાના પાન રાખવાના અને તેની ઉપર એક શ્રીફળ લાલ કપડામાં વીંટીને રાખવાનું, તેને પણ કંકુ ચાંદલો કરવાનો, ચોખા ચોંટાડવાના અને કળશની પણ પૂજા કરવાની। ત્યાર પછી આપે જે સોનાનો સિક્કો અને ચાંદીનો સિક્કો પૂજામાં રાખેલો હોય, લીધેલો હોય, તેને પણ કંકુ ચાંદલો કરવાનો, ચોખા ચોંટાડવાના, કેમ કે તેની પણ આજે પૂજા કરવાની હોય છે અને તેથી જ આપણે તેમને પૂજા સ્થાનમાં રાખેલા છે। હવે આપણે આ પૂજા વિધિમાં નવગ્રહની સ્થાપના કરીશું। જો આપની પાસે નવગ્રહ દેવતાના ફોટા મૂર્તિ હોય તો તેને રાખી શકો છો અને જેની પાસે ન હોય તે લોકો આ રીતે ચોખાની 9 ઢગલી કરવાની। જો આપની પાસે 9 સોપારી હોય તો આ રીતે તેની ઉપર 9 સોપારી રાખી શકો છો, અથવા તો ન હોય તો માત્ર ચોખાની ઢગલી રાખીને પણ તેમાં 9 ગ્રહ દેવતા છે તેવો ભાવ ધરીને તેની પૂજા કરવાની, તેને કંકુ ચાંદલો કરવાનો અને અબીલ ગુલાલ છાંટવાના। આટલું કરી લીધા પછી કહેવાય છે કે માં લક્ષ્મીજીને કોડી અતિ પ્રિય છે, તેથી આપણે આ પૂજા વિધિમાં કોડી પણ રાખેલી છે। આપ તજ, લવિંગ પણ રાખી શકો છો કે જે પણ માં લક્ષ્મીજીને અતિ પ્રિય છે। તો આટલું કરી લીધા પછી હવે આપણે લક્ષ્મી દેવીને દક્ષિણા અર્પણ કરીશું। આપણી ક્ષમતા પ્રમાણે કોઈ પણ દક્ષિણા અર્પણ કરી શકો છો। તો લક્ષ્મીજીને દક્ષિણા અર્પણ કરી લીધા પછી હવે આપણે દિવાળીની પૂજા વિધિમાં કરવામાં આવતું ચોપડા પૂજન કરીશું। તો ચોપડા પૂજનમાં શું કરવાનું? તો આપ આ વર્ષથી જે નવા ચોપડાની શરૂઆત કરવાના હોય કે જેમાં આપણે ધંધાની સંપૂર્ણ માહિતી લખતા હોય, હિસાબ કિતાબ જે લખતા હોય, તે નવો ચોપડો લેવાનો અથવા બુક લેવાની કે જેના પહેલા પેજ ઉપર અથવા તો પૂઠા ઉપર શ્રી સવા અને સ્વસ્તિકનું કંકુથી ચિહ્ન કરવાનું હોય છે, કેમ કે આ ચિહ્નોને આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ શુભ માનવામાં આવ્યા છે, કે જેથી કરીને દરેક પૂજા વિધિમાં સ્વસ્તિક અથવા તો શ્રી સવાનું ચિહ્ન હોવું જરૂરી છે। તેથી આપણે અહીંયા કંકુથી શ્રી સવાને સ્વસ્તિક કરેલા છે, તેને પણ ચોખા અર્પણ કરવાના અને ત્યાં પણ ફૂલ રાખવાના। આટલું કરી લીધા પછી હવે પ્રસાદ પણ ધરાવવાનો હોય છે, તો અમે અહીંયા ફ્રૂટનો પ્રસાદ ધરાવેલો છે। આપ અન્ય કોઈ પણ પ્રસાદ ધરાવી શકો છો, દૂધની વાનગી હોય, દૂધ છે, પંચામૃત છે, કોઈ પણ મીઠાઈ છે અથવા સૂકો મેવો છે, સૂકો પ્રસાદ છે, કોઈ પણ વસ્તુ ધરાવી શકો છો। અને મિત્રો, કોઈ પણ પૂજા હોય તો પૂજા પૂરી થાય ત્યાર પછી આરતી કરવાની જ હોય છે, તેથી આપણે અહીંયા સૌપ્રથમ લક્ષ્મીનારાયણની આરતી કરીશું, ગણપતિ બાપ્પાની આરતી કરીશું, દરેક ભગવાનની, દરેક ઈષ્ટદેવની, આપણે જેની જેની આ પૂજાવિધિમાં સ્થાપના કરી છે તેમની આરતી કરીશું અને નવગ્રહની પણ આરતી કરવાની। આરતી કરી લીધા પછી તેમને આ રીતે 4 વખત ધારા વાળી દઈ ભગવાનને, લક્ષ્મીજીને આરતી દેવાની અને ત્યાર પછી પોતે આરતી લેવાની। આટલું કરી લીધા પછી માં લક્ષ્મીજીને, ભગવાન ગણેશને, દરેક દેવી દેવતાઓને, આપણા ઈષ્ટ દેવતાને પ્રાર્થના કરવાની કે હે લક્ષ્મીજી, હે ગણપતિ બાપા, મેં આજના દિવસે, આ દિવાળીના શુભ દિવસે મેં આપની શ્રદ્ધાપૂર્વક, વિધિપૂર્વક પૂજા અર્ચના કરી છે। જો આ પૂજાવિધિમાં મારાથી કંઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો મને આપનો બાળક સમજી માફ કરજો। આપ તો દયાળુ છો, કૃપાળુ છો, તેથી હંમેશા મારા ઉપર આપની કૃપા બનાવી રાખજો। જે રીતે ગણેશજી આપ રિદ્ધિ સિદ્ધિ સાથે મારી ઘરે
આજે પધાર્યા છો, લક્ષ્મીજી નારાયણ સાથે અમારા ઘરે પધાર્યા છો, આવી જ રીતે હંમેશને માટે આપ અમારા ઘરમાં બિરાજમાન રહેજો, અમારા ઉપર આપની કૃપા વરસાવતા રહેજો, મારા અને મારા પરિવાર ઉપર આપના આશીર્વાદ હંમેશને માટે બની રહે તેવી આપને મારી પ્રાર્થના છે। અને આજે મેં જે ચોપડા પૂજન કર્યું છે તો વર્ષભર દરમિયાન અમારો ધંધો સારો ચાલે, ધંધામાં બરકત રહે, શુભ લક્ષ્મી અમારા ઘરમાં પધારે તેવી જ આપને અમારી પ્રાર્થના છે। તો આવી રીતે લક્ષ્મીજી ગણેશજીને પ્રાર્થના કરવાની, પૂજામાં થયેલ ભૂલની માફી પણ માગવાની। તો આવી રીતે આ દિવાળીની પૂજાવિધિ કરવાની હોય છે, માં લક્ષ્મીજી ગણેશજીની પૂજા કરવાની હોય છે, ચોપડા પૂજન કરવાનું હોય છે કે જે આપણે સૌ લોકોએ જાણી અને મેં આપ સૌ લોકોને લાઈવ વિડીયો દ્વારા પણ બતાવી। તો હવે આ પૂજાવિધિનું ઉત્થાપન પણ કરવાનું હોય છે, તો તે કેવી રીતે કરવાનું? તો કે બીજા દિવસે સવારે તો સૂર્યગ્રહણનું સૂતક લાગી જાય છે, તેથી રાત્રે પૂજાવિધિ કરી લો અને ત્યાર પછી ધૂપ દીપ ઓલવાઈ જાય એટલે થોડી વારમાં જ આ પૂજાવિધિનું ઉત્થાપન કરી લેવાનું, કેમ કે સૂતક કાળમાં ક્યારેય કોઈ પણ પૂજાવિધિ થાય નહીં કે તેનું ઉત્થાપન પણ થાય નહીં, તેનું ખાસ ધ્યાન રાખજો। સૂતક રાત્રે 2:30 વાગ્યે શરૂ થવાનું છે, તેથી તે પહેલાં આ પૂજાવિધિનું ઉત્થાપન કરી લેવાનું। જે પ્રસાદ ધરાવ્યો છે તે લઈને આપણે સૌ લોકોએ લેવાનો, જે કોડી આપણે આ પૂજાવિધિમાં રાખી છે તેને લાલ પોટલીમાં રાખીને આપણી તિજોરીમાં રાખી દેવાની, ચાંદીનો સિક્કો અને સોનાના સિક્કાને પણ તે જ પોટલીમાં રાખવાના, જે ગણેશજી અને લક્ષ્મીનારાયણની આપણે પૂજા કરી છે તેને આપણા મંદિરમાં રાખી નિત્ય તેની પૂજા કરવાની, નવગ્રહોમાં જે આપણે ચોખા અને સોપારીનો ઉપયોગ કર્યો છે તેને કોઈ પણ મંદિરમાં પધરાવી દેવાના, અથવા તો કોઈ નદીમાં પણ આપ તેને પધરાવી શકો છો, અથવા તો કોઈ બ્રાહ્મણને પણ આપી શકાય છે, જે રીતે આપને અનુકૂળ હોય તે રીતે આપ કરી શકો છો। તેમજ અહીંયા જે આપણે શ્રીફળમાં ઘઉં લીધેલા છે તેને પણ મંદિરમાં પધરાવી દેવાના, તેની અંદરનું જે જળ હોય તે કોઈ ઝાડને પીવડાવી દેવાનું અને જે શ્રીફળ લીધેલું છે તેને પણ નદીમાં અથવા મંદિરમાં પધરાવી દેવાનું। તો આ રીતે આ દિવાળીની ઉત્થાપનની વિધિ કરવામાં આવે છે કે જેના વિશે પણ મેં આપને જણાવી દીધું છે। તો મિત્રો, આ રીતે દિવાળીની રાત્રે પૂજાવિધિ કરજો, આપને જરૂર પૂજાનું ફળ મળશે, કેમ કે વર્ષમાં માત્ર આ પૂજાવિધિ એક જ વખત કરવાની હોય છે, તેથી તેમાં ક્યાંય ભૂલ ન રહે તેના માટે જ અમે આપને આ વિડીયો બનાવીને માર્ગદર્શન આપીએ છીએ। જો આ ઉપરાંત આપને આ પૂજાવિધિને લગતા અન્ય કોઈ પણ પ્રશ્ન હોય તો અમને કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, અને જો આપને નિત્ય અનેક સ્થળોના લાઈવ દર્શન કરવા હોય તો વોટ્સએપમાં અમારું ગ્રુપ છે કે જેમાં જોડાવા માટે અહીંયા જે વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર અમને જય લક્ષ્મી માતા લખીને મોકલી દેજો, એટલે આપને અમારા ગ્રુપની લિંક મળી જશે અને એમાં આપ જોઈન થઈ જજો। તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોના પૂજાવિધિ સમજાઈ ગઈ હશે। તો આવા જ અવનવા વિડીયો જોતા રહેવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને આપના મિત્રો સાથે પણ શેર કરજો। તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ, મારી સાથે જોડાઈ દેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર, અને અમારી ચેનલ તરફથી આ દિવાળીના તહેવારની આપ સૌ લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ।